नमस्कार विद्यार्थी मित्रों, आजना आ वैश्विक महामारी कोरोना कारण घना लांबा समय थी आपने शाला अने शिक्षण थी अलगा बन्या छे। जो के वैज्ञानिक अभिगम अने टेक्नोलॉजी उपयोग थी अपना सुधी अत्यार सुधी लेशन अने बीजी बाबतों मोकलवामां सफल थया छीए। साथे साथे आपे पण खूब मेहनत करी छे एटले दरेक विद्यार्थी मित्रों ने खूब खूब धन्यवाद। मित्रों, हूँ बात करवा मागुं छुं कोरोना महामारी नी। तो आ कोरोना महामारी में अत्यार सुधीना दरेक युद्धों लड़ा एना करता युद्ध अलग छे अने आपणे शांतिथी घरे बेसी अने आ युद्ध लड़वानुं छे। आजना समय में अपनी गुजरातना स्थापना दिन निमित्ते अपना माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी साहेबे प्रत्येक गुजरातना नागरिक ने त्रण शपथ लेवानी वात करी थी। एनी वात ने हूँ आप सर्व सुधी पहोंचाड़वा माटे कटिबद्ध बन्यो छूं अने साथे साथे आप पण आ त्रण शपथ लो एवी लागणी व्यक्त करूँ छूं। जे पैकीनो पहेलो शपथ एटले हूँ नियमितपणे मास्क बांधीश। बीजी बाबत के दो गज की दूरी એટલે માણસ માણસ વચ્ચેનું સોશિયલ ડિસ્ટન્સ જાળવીશ અને સેનિટાઇઝેશનનો ઉપયોગ કરીશ અને ત્રીજી બાબત કે વારંવાર સાબુથી હાથ ધોઈશ। આ ત્રણ બાબતનું આપણે સુસ્તપણે પાલન કરી અને વૈશ્વિક મહામારી સામે લડવાનું છે। મિત્રો, આ ટેકનોલોજીના માધ્યમથી આજે ગણિતમાં આપણે પ્રકરણ બે બહુપદીઓ વિશે સમજણ મેળવવાની છે, શીખવાનું છે, સમજવાનું છે। ત્યારે ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોને પહેલેથી જ સૂચના આપી દઉં કે આપ જ્યારે વિડીયો જોવા માટે બેસો, વર્ક કરવા માટે બેસો ત્યારે નોટબુક અને પેન લઈને બેસજો, જેથી કરી તમે મહત્વના પોઈન્ટ લખી શકો। હવે આપણે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ શબ્દો જોઈએ તો બહુપદીઓ। અહીંયા આપણને આમ સમજાય છે કે બહુ એટલે વધારે અને પદીઓ એટલે પદ, પણ વિસ્તૃત રીતે સમજીએ તો જ્યારે સર અને અસર સંખ્યા બેઝિક ક્રિયાથી જોડાય ત્યારે બહુપદી બને। વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોવાનું સર અને અસલ સંખ્યા, આ બે સંખ્યાનો ભેદ આપણે સમજવાનો છે। સૌ પ્રથમ જોઈએ સર સંખ્યા, તો ધોરણ છઠ્ઠા ધોરણમાં આપણે અજ્ઞાત સંખ્યા નામનું પ્રકરણ આવતું અને એ સમયે આપણે શીખ્યા હતા કે કોઈ પણ વસ્તુને આપણે જાણતા નથી, અજ્ઞાત સંખ્યા જે છે આવી સંખ્યા સર સંખ્યા તરીકે લખવામાં આવે છે। દાખલા તરીકે જોઈએ તો મારી પાસે એક્સ રૂપિયા છે, ખ્યાલ ન હોય ત્યારે અહીંયા ચલ સંખ્યા તરીકે એક્સ નો ઉપયોગ થયો છે। એટલે આપણે જોઈએ તો ચલ સંખ્યા માટે એ બી સી થી શરૂ કરી અને વાય ઝેડ સુધીની કોઈ પણ સંખ્યાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ। બીજી બાબત આપણે અસલ સંખ્યા, તો અસલ સંખ્યા એટલે જેમાં મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી, પાંચ એટલે પાંચ જ તે, એનું મૂલ્ય ક્યારે બદલે નહીં। એટલે અહીંયા એકથી શરૂ કરી અને અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે। એવી જ રીતે વાસ્તવિક સંખ્યા ગણ આર એટલે પ્લસ માઇનસ અપૂર્ણાંક સમય અસમય તમામ સંખ્યાઓ આપણે અસલ સંખ્યા તરીકે લઈ શકીએ। આ બંને સંખ્યાઓ જ્યારે બેઝિક ક્રિયા એટલે કે સરવાળા બાદબાકી ભાગાકાર કે ગુણાકારથી જોડાય ત્યારે બહુપદી બને।
तो आप जुए विद्यार्थी मित्रों अँ मैं लिखा से 5x प्लस 2 अँ आप जुशु तो अपने ख्याल आँच अचल संख्या से एक्स ये चल संख्या से बने संख्या जय भेगी मे तेरे बहुपदी बने हम अँ बहुपदी ना कॉन्सेप्ट क्लियर थी गये समझी गया कि भाई कोईपण चल असल संख्या भेगी थी जो है। बीजु उदाहरण पर जोई सकिए मात्र एक पद हो सके 9x नो वर्ग तो विद्यार्थी मित्रों आप बहुपदी से शा माटे आपने लगे पद एक से सता तो अहीं 9 जे छे ये अपनी गणतरी प्रमाण अचल संख्या से एक्स जे छे ये सरल संख्या से सरल अने असल संख्या बेजिक क्रियाथि जोड़ाय त्यारे बहुपदी बने आ आपणो पहेलो पॉइंट बहुपदी एटले शुं आपणे समजवानुं छे। त्यार पछी बहुपदी जोया पछी बीजी बाबत आवशे प्रमाणित स्वरूप बहुपदीनु प्रमाणित स्वरूप कई रीते बहुपदी ने लखी शकाय तो एनु स्वरूप क्रमानुसार जैसे ये उत्तरता घातना क्रम में आपणे लखवानुं होय एटले ए एन एक्स नो एन घात प्लस ए एन माइनस एक एक्स एन माइनस एक अहीं पद घटतु जाए प्लस अनंत सुधी संख्या आवी शके एटले ए वन एक्स प्लस ए जीरो असल पद सुधी आपणे संख्या लखी शकीए आ एनु प्रमाणित स्वरूप छे। विद्यार्थी मित्रों आपणे बहुपदी समझ्या एनु प्रमाणित स्वरूप हवे बहुपदी नो घात बहुपदीनो घात हवे अपनी पासे जे बहुपदी छे आ बहुपदीनो महत्तम घात मोटामां मोटो घात आपणे शोधवानो छे अने महत्तम घात एटले बहुपदीनो घात बहुपदीनो घात एक उदाहरण द्वारा आपणे समझिए तो अहीं हूँ उदाहरण लखू छू। उदाहरण अपनी पास है बे माइनस वाय स्क्वेर माइनस वाय घन प्लस टू वाय नो एट घात अहीं आपणी पासे बहुपदी आवी गई। हवे आपणे जोवानुं छे के मात्र ने मात्र सरल संख्यानी घात जोवानी एटले बे त्रण अने आठ बे घात त्रण घात अने आठ घात तो आ महत्तम घात केटलो छे तो के भाई महत्तम घात छे मोटामां मोटो घात आठ तेथी बहुपदीनो घात केटलो मळशे विद्यार्थी मित्रों आपणे बहुपदीनो घात आठ मोटामां मोटो घात होवाथी एटले अहींया आपणे आपण वात ख्याल आवी जशे के बहुपदीनो घात एटले आपणे सौथी मोटो घात मेळवानो छे जे बहुपदी आपने आपी होय एना तमाम घातनो आपणे अवलोकन करी अने आपणे निष्कर्ष पर आवानो छे के महत्तम घात मोटामां मोटो घात छे आ बहुपदीनो घात आपणे मळशे। त्यार पछी सहगुणक बहुपदीनो सहगुणक सहगुणक शब्द आपणे जोईए तो सह एटले साथे अने गुणाकारथी जोडावुं जे पद अचल सरल संख्या साथे जोडायेली होय गुणाकारथी एने बहुपदीनो सहगुणक कहेवाय। एक पदावलीमां आपणे जोईए तो 2x घन माइनस 3x प्लस 1 अहींया विद्यार्थी मित्रों आपणे जोईए के त्रण पद आपणने आપેલા छे तो मारे x वर्ग नो सहगुणक लेवो होय x वर्ग नो सहगुणक तो x वर्ग वाळो पद पहेला गोतवानुं अहींया x घन नो सहगुणक मारे जोवो होय तो पहेला x घन वाळो पद गोतवानुं तो के अहींया घन छे तो एनी साथे जोडायेलुं अचल पद 2 आ एनो सहगुणक छे x नो सहगुणक तो x નો સહગુણક આપણે કેટલો મળશે અહીંયા તો x ની સાથે જોડાયેલું પદ અચળ સંખ્યા 3 નિશેની સાથે -3 લેવાનું
અહીંયા નિશાની ખાસ મહત્વની છે. જો તમે ખાલી ત્રણ લખશો તો તમારો જવાબ ખોટો પડી શકે. એટલે નિશાની ખાસ જોવાની. અસલ પદ જેની સાથે સર સંખ્યા નથી એવું અસલ પદ કેટલું છે તો કે એ. અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં એક એક્સ વર્ગ વાળું પદ નથી પણ તમને આ દાખલામાં એમ કહી દે કે ભાઈ એક્સ વર્ગ નો સહગુણક શોધો. તો એક્સ વર્ગ નો સહગુણક તો અહીંયા એક્સ વર્ગ નું પદ નથી એટલે એનો સહગુણક કેટલો મળશે? શૂન્ય, ઝીરો. એટલે આ સહગુણક પણ આપણને મળી શકે. એટલે આ રીતે આપણે એનો સહગુણક મેળવવાનો છે. સહગુણકમાં એક વાત છે અગ્ર સહગુણક. અગ્ર સહગુણક તો અગ્ર એટલે પહેલો. આપણે નંબર આપી ને કે અગ્ર રોળમાં એટલે પહેલી લાઈનમાં. એટલે જે અગ્ર સહગુણક પહેલો સહગુણક હોય તે. પણ ખાસ નોંધ કરજો કે પહેલો સહગુણક એટલે કયો? કે જે પદાવલી પ્રમાણિત સ્વરૂપે ગોઠવાયેલી હોય અને મોટામાં મોટો ઘાત પહેલો હોય એનો સહગુણક લખવાનો છે. અહીંયા આપણે એક પદાવલી તમારી સામે હું મૂકું છું તો 12x વર્ગ માઇનસ 5x નો 2 ઘાત પ્લસ 7x નો 7 ઘાત. આનો તમારે અગ્ર સહગુણક ગોતવો હોય તો ક્રમાનુસાર ઘાતમાં તમારે પદાવલી લખવી પડશે. ક્રમાનુસાર ઘાતમાં લખો એટલે પહેલું પદ કયું થઈ જાય મોટામાં મોટા ઘાતનું? તો કે 7x નો 7 ઘાત માઇનસ 5x નો 3 ઘાત પ્લસ 12x નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો આપણને સમજાય છે કે અગ્ર સહગુણક અહીંયા મળશે. અગ્ર સહગુણક ઇક્વલ ટુ કેટલા આવશે? 7. હકીકતમાં અહીંયા મોટા ભાગના વિદ્યાર્થી ભૂલ કરીને 12 લખી નાખે છે કે પહેલું પદ તો કે 12 લખી નાખો. પણ એને આપણે પ્રમાણિત સ્વરૂપે મોટા ઘાતથી ઉતરતા ક્રમમાં ગોઠવ્યા પછી અગ્ર સહગુણક મેળવવાનો છે. આ હતી બહુપદીના ત્રણ પોઈન્ટ. આપણે જે જોયા બહુપદીનો ઘાત, બહુપદીનો સહગુણક અને બહુપદીનો અગ્ર સહગુણક. હવે મૂળ વાત બહુપદી. તો બહુપદી જે છે એ ક્યારે બને? બહુપદી ક્યારે બને? તો આપણે પેલો જોઈ ગયા કે બસ ચલ અને અસલ સંખ્યા જોડાય એટલે બહુપદી બને. આ પહેલી પોઈન્ટ. ચલ અસલ સંખ્યા બેઝિક ક્રિયાથી જોડાય. આ પહેલી બાબત. આ જોડાયા પછી કે સરળ સંખ્યાનો ઘાતાંક, સરળ સંખ્યાનો ઘાતાંક મિત્રો આ બાબત બહુ મહત્વની છે. અનુર્ણ પૂર્ણાંક, અનુર્ણ પૂર્ણાંક હોવો જોઈએ. અહીંયા આપણે જોયું કે અનુર્ણ પૂર્ણાંક બહુપદીમાં જે સરળ સંખ્યા છે એનો ઘાતાંક ધન સંખ્યા જ હોવો જોઈએ. ઋણ કે અપૂર્ણાંક સંખ્યા હોય તેને બહુપદી કહી શકાય નહીં. આ બહુ મહત્વની બાબત છે. બીજી બાબત આપણે આમાં જોઈએ તો બહુપદીને સંકેતમાં પી ઓફ એક્સ ક્યુ ઓફ એક્સ વડે દર્શાવાય. કોઈ પણ બહુપદી હોય આપણે જેમ પ્રત્યેક વ્યક્તિનું નામ હોય નામને આધારે બોલાવી એટલે આપણને એનો રિસ્પોન્સ મળે એમ બહુપદીને પણ ઓળખવા માટે આપણે પી ઓફ એક્સ ક્યુ ઓફ એક્સ આર ઓફ એક્સ જી ઓફ એક્સ એવા કોઈ પણ તમે નામ એને આપી શકો એટલે બહુપદી જે આપણે જુદી પાડી શકીએ. અહીંયા સુધીની વાત બહુપદીની આપણે સમજાઈ ગઈ. હું એક ઉદાહરણ તમને આપું છું કે રૂટ 5x વત્તા 7. વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ 5 જે છે એ વર્ગમૂળ છે. વર્ગમૂળ એટલે એની એક દ્વિતીયાંશ ઘાત થાય. પણ એ અચળ સંખ્યા છે. આપણે માત્ર ને માત્ર સરળ સંખ્યાની ઘાત જોવાની છે. એટલે x ની ઘાત 1 હોવાથી આ બહુપદી છે. બહુપદી છે. એવી જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો 3
एक्स नो माइनस पांच घात वत्ता बे एक्स नो वर्ग वत्ता पांच। अहीं आपणे जोईए तो अहीं घात बे प्लस छे, धन संख्या छे, पण अहीं एक्स नी माइनस पांच घात छे, એટલે x ની માઇનસ 5 ઘાત હોવાથી આ બહુપદી નથી, કેમ કે આપણે માત્ર ને માત્ર ધન ઘાતાંક હોવો જોઈએ। અહીંયા જે રૂપાંતર તમે કરો તો 5 માંથી કદાચ 2 કાઢી નાખો, ઘાતાંક 3 2 5, પણ એ કરતા ઋણ પદ હોવાથી બહુપદી નથી। એટલે આ બાબત આપણા મગજમાં આવી ગઈ છે કે બહુપદી ક્યારે બને, તો સરળ સંખ્યાની ઘાતાંક જે છે એ ધન હોવી જોઈએ। હવે આપણે નેક્સ્ટ ત્રીજો પોઈન્ટ જોઈએ, બહુપદીના પ્રકાર। બહુપદીના પ્રકાર, બહુપદીના પ્રકાર બે રીતે હોઈ શકે, તો ઘાતના આધારે, बहुपदी ने केटला घात छे एना ऊपर थी एना प्रकार नक्की थई शके। तो पहलो शून्य घात, शून्य बहुपदी, बराबर, तो आमा घात न होय, जे सरल संख्या छे ए शून्य बहुपदी નો શબ્દ અર્થ એવો છે અચળ બહુપદી છે, એમાં સરળ સંખ્યા આવતી નથી એટલે એનો ઘાત ન મળે। અને બહુપદી ઘાત પ્રમાણિત સ્વરૂપ અને એનું સાથે એક ઉદાહરણ લખી નાખીએ આપણે, ઉદાહરણ એટલે આપણને ખ્યાલ આવી જાય। તો આનું પ્રમાણિત સ્વરૂપ છે p ઓફ x બરાબર a, દાખલા તરીકે 12, અહીંયા અચળ સંખ્યા છે, સરળ સંખ્યા નથી। એવી જ રીતે બીજી સુરેખ બહુપદી, સુરેખ બહુપદી, સુરેખ એક જ લાઈનમાં એટલે એનો એક ઘાત મળે, આપણને એક ઘાત હોય, એનું સ્વરૂપ p ઓફ x ઇક્વલ ટુ ax પ્લસ b। જો અહીંયા આ x સરળ સંખ્યા છે, a અને b અચળ સંખ્યા છે, તો આનું ઉદાહરણ આપણે જોઈએ તો 7x માઇનસ 5, આ સુરેખ બહુપદી, x નો કેટલો ઘાત છે તો કે એક ઘાત છે, એક ઘાત એટલે સુરેખ બહુપદી। ત્યાર પછી દ્વિઘાત, દ્વિઘાત બહુપદી, દ્વિઘાત એટલે બે ઘાત, તો એમાં કેટલી ઘાત હોઈ શકે તો કે એક અને બે ઘાત, સ્વરૂપ એનું આપણે જોઈએ તો p ઓફ x ઇક્વલ ટુ ax વર્ગ પ્લસ bx પ્લસ c, ax વર્ગ વર્ગ વાળો પદ બે ઘાત એમાં આપણે જોવા મળશે। એનું ઉદાહરણ આપણે આપવું હોય તો, ઉદાહરણ આપણે આપવું હોય તો લખી શકીએ કે 2x નો વર્ગ વત્તા 5x વત્તા 2, બે ઘાત વાળું પદ આપણને જોવા મળશે। અને ત્રિઘાત પદ આવે, ત્રિઘાત બહુપદી, આપણને સમજાશે વિદ્યાર્થી મિત્રો કે ત્રિઘાત હોવાથી શૂન્ય બહુપદી નો 0 ઘાત, સુરેખ નો 1 ઘાત, દ્વિઘાત નો 2 ઘાત, તો ત્રિઘાતમાં કેટલા ઘાત આવશે? હા 3 ઘાત। એનું સ્વરૂપ p ઓફ x ઇક્વલ ટુ ઘન થી શરૂ થશે ax ઘન પ્લસ bx વર્ગ પ્લસ cx પ્લસ d, ચાર પદ। એક્ઝામ્પલ લખીએ, ઉદાહરણ આપણે તો x નો ઘન પ્લસ 5x નો વર્ગ માઇનસ 3x વત્તા 9, કોઈ પણ ઉદાહરણ તમે લખી શકો, કેમ કે આનો આપણે કોઈ મૂલ્ય શોધવાનું નથી। આ રીતના આપણને બહુપદીના પ્રકાર જે છે એ ચાર પ્રકાર મળશે, શૂન્ય બહુપદી, સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી। ત્યાર પછી આ પ્રકાર હતા ઘાતને આધારે, હવે આપણે બહુપદીના પ્રકાર પદને આધારે,
બહુપદીના પ્રકાર જે છે એ પદના આધારે કેટલા પદ હોઈ શકે પદના આધારે તો બહુપદીના જે પદને આધારે પણ ત્રણ પ્રકાર છે પહેલો પ્રકાર એકપદી બહુપદી તો આમાં વિદ્યાર્થી મિત્રો વિશેષ નથી જોતા આપણે કેમ કે આ ધોરણ આપણે આઠમાં ભણી ગયેલા છીએ નવમાં અને દસમાં પણ આનો અભ્યાસ આપણે બંનેમાં ભેગો થાય છે એટલા માટે તો એકપદી બહુપદી એક જ પદ હોવું જોઈએ ઉદાહરણ આપણે સરળતાથી લખી શકીશું કે ભાઈ એક જ પદ હોય એટલે તો કે માઇનસ સો એક્સ નો ઘન આ એક જ પદ છે એટલે એકપદી બહુપદી બીજી બાબત દ્વિપદી દ્વિપદી બહુપદી તો અહીંયા આપણને ખ્યાલ રહેશે કે ભાઈ બે પદ હોવા જોઈએ તો બે પદ લખીએ તો પાંચ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ આ દ્વિપદી બે પદ અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે કોઈ પણ બે પદ થતા હોય તો બંનેના ઘાત સરખા ન થવા જોઈએ સરખા ઘાત થશે એટલે એને નિયમાનુસાર સરવાઘાત ભેગી કરવા પડશે અને પદ ઘટી જશે તો આપણો વિકલ્પ જે છે એ ખોટો પડી શકે એટલે દ્વિપદી બહુપદીમાં આપણે બે પદ થવા જોઈએ બંનેના ઘાત જે છે અલગ અલગ હોવા જોઈએ અને ત્રીજી બાબત છે ત્રિપદી બહુપદી તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ ઘાત આવશે ત્રણ પદ અહીંયા આપણે ત્રણ પદ લખવાના છે તો સાત એક્સ નો વર્ગ પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ ત્રિપદી બહુપદી હવે બંને આપણે સાથે જોઈએ તમને એક માર્કમાં આ પ્રશ્ન પૂછી શકે કે બાર ઘાત વાળી ત્રિપદી બહુપદી લખો તો અહીંયા આપણે જોવાનું છે કે મહત્તમ ઘાતાંક કેટલો લાવવાનો છે તો કે મહત્તમ ઘાતાંક 12 લાવવાનો છે અને પદ કેટલા કરવાના છે તો 3 તો તમારે 3 પદ લખવાના એક પદનો કોઈ પણનો ઘાત 12 આવવો જોઈએ ઉદાહરણમાં લખીએ આપણે બનાવીએ તો માઇનસ 5 એક્સ વર્ગ પ્લસ 12 એક્સ નો 3 ઘાત પ્લસ એક્સ નો 12 ઘાત જો અહીંયા 12 જે છે આ સહગુણક છે આ ઘાત નથી અને આ 12 છે એ ઘાત છે ગણો તો 1 2 અને 3 પદ છે અને બહુપદીનો ઘાતાંક જે છે એ 12 એટલે ઉદાહરણ લખવામાં આપણે કોઈ પણ જાતની નિશાનીમાં કે ઘાત લખવામાં ભૂલ ન પડે એની ખાસ તકેદારી રાખીશું એટલે આ રીતે આપણે બહુપદીના પ્રકાર ઘાતને આધારે અને પદના આધારે જોયા હવે કોઈ પણ બહુપદી તમારી સામે આવે એટલે આપણે એને ઓળખી શકીએ કે ભાઈ એક ઘાત વાળી છે દ્વિઘાત બહુપદી છે કે ત્રિઘાત બહુપદી છે એવી જ રીતે એક પદની બહુપદી છે દ્વિપદી છે કે ત્રિપદી બહુપદી છે સાથે સાથે એ વાત પણ આપણે સમજી શકીએ કે આ બહુપદી છે કે નથી એટલે આ દરેક પોઈન્ટ આપણે આપણા અભ્યાસમાં અથવા આત્મસાત કરવાના છે કારણ કે આ બહુપદીનું પ્રકરણ જે છે આમ તમે જુઓ તો સઠ્ઠાથી શરૂ કરીને શેક જ્યાં સુધી તમે ગણિત ભણશો ત્યાં સુધી તમારી સાથે જોડાયેલું છે હવે આપણે આગળ વધીએ તો બહુપદીનું મૂલ્ય બહુપદીનું મૂલ્ય બહુપદીનું મૂલ્ય એટલે આપણે કોઈ પણ બહુપદીની કિંમત શોધવાની છે એકદમ સિમ્પલ દાખલો છે સરળતાથી આપણે ગણી શકીએ રીત આપણે જોઈએ એટલે આપણને ખ્યાલ આવશે કે ભાઈ ના આમાં કાંઈ કરવાનું રહેતું નથી અહીંયા આપણે બહુપદી લખીએ છીએ કે 5x માઇનસ 4x નો વર્ગ પ્લસ 3 માં x બરાબર 0 હોય તો મૂલ્ય શોધો જો અહીંયા આપણે બહુપદી આપણને આપેલી છે x નું મૂલ્ય કેટલું લેવાનું છે 0 0 લઈ અને આપણે એની કિંમત શોધવાની છે તો સૌપ્રથમ આપણે બહુપદી લખશું p ઓફ x ઇક્વલ ટુ 5x માઇનસ 4x નો વર્ગ પ્લસ 3
x નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો કેટલું લેવાનું છે આપણે 0 શૂન્ય એટલે કે x બરાબર શૂન્ય હવે આપણે એટલું જ જોવાનું છે કે જ્યાં જ્યાં આપણે x ભાળીએ ત્યાં એનું મૂલ્ય શૂન્ય મૂકી દેવાનું તો શરૂઆત કરીએ p ઓફ 0 જો અહીંયા x છે એટલે 0 મૂક્યો 5 કૌંસમાં 0 x નું મૂલ્ય -4 કૌંસમાં 0 નો વર્ગ વત્તા 3 0 નો વર્ગ એટલે 0 થશે 0 ગુણ્યા 4 એટલે 0 થઈ જશે એવી જ રીતે 5 ગુણ્યા 4 એટલે 0 0 ગુણ્યા 4 એટલે 0 પ્લસ 3 બરાબર 3 બહુપદીનું મૂલ્ય કેટલું મળ્યું આપણને 3 આ રીતે આપણે એની કિંમત મૂકી અને મૂલ્ય મેળવી શકીએ નેક્સ્ટ દાખલો જોઈએ આપણે એક બે એક્ઝામ્પલ જોઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય તો ઘણી વખત એવું બને કે સલમા x ને બદલે કોઈ પણ બીજી સંખ્યા લખેલી હોય તો આપણે જોઈ શકીએ કે y 3y નો ઘન -4y પ્લસ રૂટ 11 માં y બરાબર 2 હોય તો બહુપદીનું મૂલ્ય શોધો બહુપદીની કિંમત શોધો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે y નું મૂલ્ય કેટલું લેવાનું છે 2 એટલે નિયમ પ્રમાણે પહેલા બહુપદી લખીએ p ઓફ y આવશે કેમ કે ચલ y છે એટલે અહીંયા p ઓફ y લેવાનું p ઓફ y ઇક્વલ ટુ 3y નો ઘન -4y પ્લસ રૂટ 11 વર્ગમૂળમાં 11 કેમ કે વર્ગમૂળ 11 નું વર્ગમૂળ નીકળી શકતું નથી એટલે સંખ્યા એમ નામ જ રહેશે હવે આપણે y નું મૂલ્ય કેટલું લઈશું y ઇક્વલ ટુ 2 તો જ્યાં જ્યાં y છે ત્યાં 2 મૂકો તેથી p ઓફ 2 ઇક્વલ ટુ 3 કૌંસમાં 2 નો 8 ઘાત -4 કૌંસમાં 2 વત્તા રૂટ 11 જો અહીંયા 2 નો y નો ઘન છે એટલે 2 નો સોરી ઘન અહીંયા 2 નો ઘન 4 y નું મૂલ્ય 2 હવે 2 નો ઘન 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કેટલા થશે 8 અને 8 3 24 -4 2 8 પ્લસ માઇનસ માઇનસ પ્લસ રૂટ 11 જો હજી આ બંને સંખ્યાની પ્રોસેસ થશે 24 માંથી તમે 8 કાઢો કેટલા વધી રહ્યા 24 માંથી 8 કાઢો એટલે 16 પ્લસ રૂટ 11 આ બહુપદીનું મૂલ્ય 16 પ્લસ રૂટ 11 એટલે આ રીતે તમે કોઈ પણ બહુપદી હોય એમાં ચલનું મૂલ્ય મૂકી અને બહુપદીની કિંમત શોધી શકો નેક્સ્ટ આપણે જોઈએ ઘણી વખત એવું બનશે કે એક કરતા વધારે કિંમત આપી હોય તો આપણે એનું મૂલ્ય એક કરતા વધારે કિંમત મૂકી અને મેળવવાનું રહે દાખલા તરીકે x પ્લસ 1 x માઇનસ 1 માં p ઓફ 0 p ઓફ 1 p ઓફ 2 શોધો અહીંયા આપણે p નું મૂલ્ય 0 લેવાનું p નું મૂલ્ય 1 લેવાનું અને p નું મૂલ્ય 2 લઈ અને ત્રણે ની કિંમત ગોતવાની છે તો આપણે જોઈએ તો સૌપ્રથમ બહુપદી p ઓફ x ઇક્વલ ટુ x પ્લસ 1 x માઇનસ 1 પ્રથમ આપણે p નું મૂલ્ય લઈએ 0 p ઓફ 0 લઈએ તો 0 વત્તા 1 0 ઓછા 1 તો અહીંયા 1 વત્તા 0 એટલે 1 નો 1 અને 1 માઇનસ 0 માંથી માઇનસ 1 કાઢો માઇનસ 1 નો માઇનસ 1 તો અહીંયા બંને નો ગુણાકાર 1 1 1 પણ નિશાની કેવી હશે માઇનસ ની પ્લસ માઇનસ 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 1 આ આપણને બહુપદી નું મૂલ્ય મળ્યું એવી જ રીતે હવે આપણે p ઓફ 1 લઈએ તો પદાવલીમાં કિંમત મૂકો તો x ની જગ્યાએ 1 વત્તા 1 નો 1 બીજી પદાવલીમાં x ની જગ્યાએ 1 ઓછા 1 નો 1
बराबर एक वत्ता एक एटले बे। अहीं खास जोईए के एक मांथी एक गयो एटले जीरो, बराबर आनु मूल्य मळशे आपणने जीरो। કેમ કે બે ગુણ્યા જીરો કરો, શૂન્યનો કોઈ પણ સાથે ગુણાકાર કરો એટલે જવાબ શૂન્ય જ આવે એટલે જીરો મળશે। ત્યાર પછી ત્રીજી બાબત આપણે જોઈએ તો પી ઓફ બે લેવાના છે, મારે એક્સ નું મૂલ્ય બે લઈને મૂકવાનું છે। તો બે વત્તા એક, બે ઓછા એક, અહીંયા બે વત્તા એક, બે ઓછા એક, તો બે ને એક ત્રણ, એવી જ રીતે બે માંથી એક ગયા એટલે એક, મોટાની નિશાની, બે નો ગુણાકાર ત્રણ એકા ત્રણ। અહીંયા પી નું મૂલ્ય મને બહુપદી નું મૂલ્ય છે એ ત્રણ મળ્યું। આ રીતે એક કરતા વધારે બહુપદી મૂલ્ય શોધવાના કે તો આપણે મેળવી શકીએ। અહીંયા સુધીની બાબત આપણે જોઈ, જે જે બાબત જોઈ આનો આપણે ફરી વખત થોડું રિપીટ કરી લઈએ અથવા જોઈ લઈએ તો આપણને ખ્યાલ આવશે। અને એ પ્રમાણે આપણે જોઈએ તો દરેક વસ્તુની આપણને સાથે સાથે ખ્યાલ આવે કે મને કમ્પ્લીટ આવડી ગયું છે કે નથી આવડ્યું એ ચકાસી શકીએ આપણે। તો પહેલી વાત આપણે જોઈ કે બહુપદી કોને કહેવાય, તો એના માટે આપણે ખ્યાલ આવી ગયો કે બહુપદી માટે ચલ અને અસર સંખ્યા બેઝિક રીતે જોડાયેલી હોવી જોઈએ અને એનો ઘાતાંક છે એ અનુર્ણ પૂર્ણાંક એટલે કે ધન સંખ્યા હોવો જોઈએ। બીજી બાબત બહુપદીનો ઘાત, તો બહુપદીના ઘાત માટે મારે બહુપદીનો મહત્તમ ઘાતાંક જે મોટામાં મોટો ઘાતાંક છે આ ઘાતાંકનો ઉપયોગ કરવાનો છે। બહુપદીનો સહગુણક, તો જે પદનો સહગુણક તમારી પાસે માંગ્યો હોય એ તમારે સહગુણક છે એ એમાં દર્શાવવાનો છે। અને ત્રીજી બાબત, ઘણી વખત મેં તમને કીધું કે એક માર્કમાં એવું પૂછે કે ભાઈ અગ્ર સહગુણક લખો, તો વિદ્યાર્થી મિત્રો ખાસ આપણે યાદ રાખીશું કે અગ્ર સહગુણક માટે મારે કોઈ પણ પદાવલીને પ્રમાણિત સ્વરૂપમાં ઉતરતા ક્રમાંકના ઘાતમાં ગોઠવી અને એનું જે પહેલું પદ છે એનો જોડાયેલો પદ સહગુણક છે એ અગ્ર સહગુણક મળી શકે। હવે હું અહીંયા તમારી સામે એક દાખલો લખું છું તો આપણને ખ્યાલ આવશે કે વાય વત્તા રૂટ બે બહુપદી છે કે નથી, બહુપદી છે કે નહીં આ આપણે કહેવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું કે ભાઈ ચલ સંખ્યા છે એ વાય છે અને અસલ સંખ્યા વર્ગમૂળમાં બે, તો મારે બહુપદી માટે ચલ સંખ્યા હોવી જરૂરી છે, બેઝિક ક્રિયાથી જોડાયેલી છે અને વાય નો ઘાતાંક છે એ, એટલે કે બહુપદી છે, બહુપદી છે। એક એક પોઈન્ટ આપણે જોઈ શકીએ, એવી રીતે તમને એવું કીધું હોય કોઈ પણ પદનો સહગુણક માંગ્યો હોય કે ત્રણ એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ નો ચાર ઘાત વત્તા બે બરાબર જીરો, અહીંયા એવું કીધું હોય કે એક્સ ના ચાર ઘાત નો સહગુણક લખો, સહગુણક શોધો, તો તમારે જોવાનું છે કે ભાઈ એક્સ ના ચાર ઘાત વાળું પદ છે જો ન હોય તો એનો સહગુણક જીરો જ આવે, પણ હોય તો એની સાથે જે પદ જોડાયેલું હોય, તો મેં અહીંયા જોયું તો આનો બે ઘાત આનો ચાર ઘાત છે તો અહીંયા પદ છે એટલે હું લખી શકું કે એક્સ ના ચાર ઘાત નો સહગુણક એક્સ ના ચાર ઘાત સાથે જોડાયેલું અચલ પદ નિશાની સાથે લખવાનું છે, ખાસ યાદ રાખજો માઇનસ પાંચ, એટલે કે આ પદ જે છે એક્સ ના ચાર ઘાત નો સહગુણક છે એ માઇનસ પાંચ આપણને મળશે। એવી જ રીતે તમને કોઈ પણ પદાવલી આપી હોય કે એક્સ બે માઇનસ એક્સ વર્ગ ઘાતના આધારે પ્રકાર લખો, તો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ ઘાતના આધારે પ્રકાર લખો એટલે આપણે એનો ઘાત જ જોવાનો છે, પદ જોવાના નથી। તો અહીંયા તો ચલ સંખ્યા છે જ નહીં, અહીંયા ચલ સંખ્યા છે એનો ઘાત કેટલો છે બે, તો લખી શકીએ આપણે કે દ્વિઘાત
बहुपदी। એટલે આ દરેક બાબત જે છે આ રીતે આપણે ચકાસણી કરી અને લખી શકીએ। આજના પ્રિયરમાં આપણે આટલી બાબત જોઈ। હવે પછી આ જે પોઈન્ટ આપણે જોયા છે આ પોઈન્ટ તમને હું વોટ્સઅપના માધ્યમથી એના એક્ઝામ્પલના દાખલા તમને આપીશ। આ તમારે ગણતરી કરવાની છે। જો એમાં કોઈ પ્રશ્ન હોય તો અચૂક મને ફોન કરી અથવા વોટ્સઅપના માધ્યમથી જાણ કરજો। હું તમને કોઈ પણ પ્રશ્ન નહીં સમજાય તો ફરી પાછો એ સમજાવીશ। નમસ્કાર।